હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે અને એકદમ ઓથેન્ટિક સ્વાદ સાથે રસિયા મુઠિયા। તો ફ્રેન્ડ્સ, દરેક ઘરમાં રસિયા મુઠિયા બનતા હોય છે, પણ આજના રસિયા મુઠિયા એકદમ અલગ સ્વાદ સાથે બનાવેલા છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ ચટપટા મસાલા સાથે રસિયા મુઠિયા। તો રસિયા મુઠિયા બનાવવા માટે અહીંયા મેં સાંજની બનાવેલી મગ ચોખાની ખીચડી લીધેલી છે। તમે ખીચડીની જગ્યાએ વધેલા ભાતનો ઉપયોગ કરીને પણ રસિયા મુઠિયા બનાવી શકો છો। ખીચડીથી બનેલા મુઠિયા એકદમ સરસ ફરસા બને છે। તો ખીચડી આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને ખીચડીની સાથે જ અહીંયા મેં 1 કપ ચણાનો લોટ લીધો છે। ચણાનો લોટ ઉમેરી દઈશું અને અડધો કપ મેં હાંડવો ઢોકળાનો લોટ લીધેલો છે, જે આ રીતે કકરો હોય છે। તમે આ રીતે હાંડવો ઢોકળાનો લોટ ના હોય તો થોડો જાડા લોટનો ઉપયોગ કરી શકો છો અને કાં તો પછી થોડો રવો ઉમેરીને પણ આ મુઠિયા બનાવી શકો છો। તો બંને લોટ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું। હવે મસાલા કરી લેશું। તો મસાલામાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે, તો અડધી પેસ્ટ અત્યારે આપણે મુઠિયા સાથે ઉમેરશું, બાકીની પેસ્ટનો આપણે આગળ ઉપયોગ કરશું। હવે મસાલા કરશું। મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગરમ મસાલો અને સાથે જ મેં 8 થી 10 મીઠા લીમડાના પાન આ રીતે બારીક સમારીને લીધેલા છે। મીઠા લીમડાનો સ્વાદ આ મુઠિયામાં બહુ સરસ આવે છે, તો આ રીતે બારીક સમારીને ઉમેરવાના અને વધારે પ્રમાણમાં ફ્રેશ સમારેલા ધાણા ઉમેરી દઈશું અને 1 ચપટી જેટલા જ આપણે કુકિંગ સોડા ઉમેરશું। થોડા કુકિંગ સોડા ઉમેરવાથી મુઠિયા એકદમ સરસ સોફ્ટ બને છે। મુઠિયામાં સોડા વધારે ના પડે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને બધો જ મસાલો એક વખત સારી રીતે મિક્સ કરી લેશું। બધું જ આ રીતે હાથેથી ચોળીને મિક્સ કરશું। આ લોટ બાંધવામાં તમારે પાણીની બિલકુલ જરૂર નહીં પડે। અહીંયા આપણે કોઈ પણ જાતના પાણીના ઉપયોગ વગર મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે। આ ટાઈમે જો તમને મુઠિયાનો લોટ થોડો વધારે ઢીલો લાગતો હોય તો થોડો વધારે ચણાનો લોટ કે પછી તમે ઘઉંનો જાડો લોટ ઉમેરી અને મુઠિયાના લોટની કન્સિસ્ટન્સી બરોબર કરી શકો છો। અત્યારે આપણો લોટ પરફેક્ટ છે। હાથ તેલવાળો કરી અને આપણે નાના નાના મુઠિયા તૈયાર કરી લઈશું। આ રીતે આપણે મુઠિયા તૈયાર કરવાના છે, વધારે મોટી સાઈઝ નહીં કે વધારે નાની સાઈઝ નહીં। આ રીતે મુઠિયા બનાવી અને સાઈડમાં પ્લેટમાં મૂકતા જશું। તો આ રીતે નાની સાઈઝના બધા જ મુઠિયા તૈયાર કરી લેશું। તો અહીંયા બધા જ મુઠિયા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે। તૈયાર કરેલા મુઠિયા સાઈડ પર રાખી દઈશું અને ગ્રેવી તૈયાર કરી લેશું। અહીંયા મેં થોડો લોટ વધારેલો છે, તો એ લોટમાં જ આપણે 2 કપ જેટલું પાણી ઉમેરશું અને પાણી સાથે થોડો મસાલો કરી લેશું। મસાલામાં થોડી હળદર ઉમેરશું અને અડધી ચમચીથી ઓછું મીઠું ઉમેરશું। આપણે મુઠિયામાં મીઠું ઉમેરેલું છે, એટલે ગ્રેવીમાં મીઠું ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું। મીઠાનું પ્રમાણ વધી ન જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે આપણે। અને વિસ્કરની મદદથી સાઈડમાંથી આ રીતે બધો લોટ લેતા ગ્રેવી તૈયાર કરી લેશું। આ રીતે થોડો લોટ વધારીને રાખશો તો ગ્રેવી માટે એક્સ્ટ્રા લોટ નહીં ઉમેરવો પડે। અહીં આપણી મુઠિયાની ગ્રેવી પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે। તો હવે વઘાર કરશું। તો રસિયા મુઠિયાનો વઘાર કરવા માટે આપણે ગેસ પર કઢાઈ મૂકેલી છે અને કઢાઈમાં 1 ચમચી તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું, અડધી ચમચી જીરું, સાથે 20 થી 25 નંગ સૂકી મેથી પણ ઉમેરી દઈશું। રાઈ, મેથી અને જીરું થોડા કકડે થોડી હિંગ ઉમેરશું અને ખડા મસાલામાં અહીંયા 1 સૂકું લાલ મરચું, 1 તજનો ટુકડો, 2 લવિંગ, 1 તમાલપત્ર આ રીતે 2 ટુકડા કરીને ઉમેરી દઈશું અને સાથે જ થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું અને જે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બચાવીને રાખેલી એ પણ ઉમેરી દઈશું। અત્યારે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરેલી છે। તમે તૈયાર જો લસણની ચટણી હોય તો એ પણ ઉમેરી શકો છો।
તો વઘારમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સારી રીતે કકડી ગઈ છે. આપણે જે ગ્રેવી તૈયાર કરીને રાખેલી છે એ કડાઈમાં ઉમેરી દઈશું. ગ્રેવી કડાઈમાં ઉમેર્યા પછી એક વખત બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. અને ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું જેથી ગ્રેવી ઝડપથી ઉકળી જાય. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું. અહીંયા ગ્રેવી થોડી ઉકળવા માંડી છે તો થોડા મસાલા વધારે કરી લેશું. મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર અને ધાણા જીરું ઉમેરી અને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા તમે જુઓ કે ગ્રેવી એકદમ સરસ ઉકળવા માંડી છે. ગ્રેવી આવી સરસ એકદમ ઉકળી જાય ને પછી જ એમાં મૂઠિયા ઉમેરવાના છે. તો તમે કાચી ગ્રેવીમાં મૂઠિયા ઉમેરશો તો મૂઠિયા તરત જ ફેલાઈ જશે અને તૂટી જશે. ઉકળતી ગ્રેવીમાં તમે મૂઠિયા ઉમેરશો એટલે મૂઠિયા એકદમ સારી રીતે બફાવા મળશે. અને મૂઠિયા આ રીતે એકદમ છૂટા છૂટા ઉમેરવાના જેથી એકબીજા સાથે ચીપકી ના જાય. મૂઠિયા ગ્રેવીમાં ઉમેરવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની, કારણ કે મૂઠિયા જેમ જેમ ગ્રેવીમાં નાખશો એમ ગ્રેવી થોડી ઠંડી થતી જશે. એટલે ફાસ્ટ ગેસે જો તમે મૂઠિયા ઉમેરશો તો ગ્રેવીનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ રહેશે. હવે બધા જ મૂઠિયા અત્યારે ગ્રેવીમાં ઉમેરી દીધા છે. મૂઠિયા ગ્રેવીમાં ઉમેરી અને તરત જ ચમચો નથી અડાડવાનો. મૂઠિયાને થોડા બફાવા દેવાના, પછી જ આપણે અંદર ચમચો ફેરવશું. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું એટલે વરાળમાં મૂઠિયા એકદમ સરસ બફાઈ જશે. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો મૂઠિયાની સાઇઝ થોડી મોટી થઈ ગઈ છે. હળવે હાથે આ રીતે ચમચો ફેરવશું. આ મૂઠિયામાં આપણે ચપટી જેટલા જ કુકિંગ સોડા ઉમેરેલા છે, પણ થોડા કુકિંગ સોડા ઉમેરો ને એટલે મૂઠિયા અંદર સુધી એકદમ સરસ બફાઈ જશે અને સરસ ફૂલી પણ જશે. તો હળવા હાથે ચમચો ફેરવ્યા પછી ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું. વચ્ચે હળવા હાથે આ રીતે ચમચો ફેરવતું રહેવાનું જેથી મૂઠિયા બધી બાજુ એકદમ સરસ બફાઈ જાય. હવે આ મૂઠિયાને એકદમ ચટપટો સ્વાદ આપવા માટે અહીં અમે 3 થી 4 ગોઠ આંબલીની પલાળીને રાખેલી, તો આંબલીનો રસો આપણે ઉમેરી દઈશું. અને આંબલીનો સ્વાદ બેલેન્સ કરવા માટે અહીંયા 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો. બધું મિક્સ કરી દઈશું. ફરી પાછું થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી એકદમ ખાટી મીઠી ફ્લેવર મૂઠિયામાં આવી જાય. તો મૂઠિયા આપણે ગ્રેવીમાં ઉમેર્યાને 6 થી 7 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા તમે જુઓ કે ગ્રેવી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે અને મૂઠિયા બફાઈ અને સાઇઝમાં સરસ મોટા થઈ ગયા છે. અને ગ્રેવી સાથે મૂઠિયા બફાઈ પણ ગયા છે. એક મૂઠિયા આપણે ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ કે ચપ્પુની મદદથી કટ કરતાં મૂઠિયું એકદમ સરસ કટ થઈ જાય છે અને અંદર સુધી એકદમ સરસ બફાઈ ગયેલ છે. તો તૈયાર થયેલી રસિયા મૂઠિયાની કડાઈ આપણે નીચે ઉતારી લેશું અને ઉપર એક સરસ વઘાર કરી લેશું. તડકા પેનમાં આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં ચપટી જેટલી જ રાઈ ઉમેરશું. રાઈ એકદમ સરસ ફૂટે એટલે થોડી હિંગ ઉમેરશું. તો રાઈ સરસ ફૂટી ગઈ છે, હિંગ ઉમેરી દીધી છે. ગેસ પરથી તડકા પેન ઉતારી લેશું અને કશ્મીરી લાલ મરચું આપણે તેલમાં ઉમેરી દઈશું અને તરત જ તૈયાર કરેલો વઘાર કડાઈમાં ઉમેરી દઈશું. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. છેલ્લે થોડા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને તૈયાર કરેલા ગરમા ગરમ રસિયા મૂઠિયા સર્વ કરશું. તૈયાર થયેલા રસિયા મૂઠિયા સર્વ કરશું. ઉપરથી થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે એકદમ પરફેક્ટ સ્વાદ સાથે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનેલા રસિયા મૂઠિયા. અત્યારે આ રસિયા મૂઠિયા આપણે આંબલીનો પલ્પ અને ગોળ સાથે તૈયાર કરેલા છે, પણ તમે ઈચ્છો તો આમાં દહીંની ગ્રેવી તૈયાર કરી અને આ રસિયા મૂઠિયા બનાવી શકો છો.
તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ ઓથેન્ટિક સ્વાદ સાથે બનેલા રસિયા મુઠિયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.